हेलो एंड वेलकम बैक टू द बायोलॉजी वर्ल्ड। मित्रों, बायोलॉजी की दुनिया में आप सबनु हूँ राजेश सर फरी स्वागत करू छु। केम छो, मजा में? होप यू ऑल आर वेल। तो मित्रों, छेले जे चालू एने जराक आपणे रीकेप करिए, याद करिए। छेले आपणे वैज्ञानिक वर्गीकरण इतिहास आपणे जोता हता। ए इतिहास में आपणे ओस्वाल्ड टिप्पोनी वात करी, जेणे मोटा मोटू उद्विकासीय वर्गीकरण वनस्पति माटे आप्यु। पछीना बे खास टॉपिक याद रखवाना छे, पांच सृष्टि वर्गीकरण आर एच विटेकर आप्यु, पांच सृष्टि में वेच्यु, राइट? मोनेरा, प्रोटिस्टा, फूग, वनस्पति अने प्राणी सृष्टि, पांच सृष्टि में वेच्यु। त्यार पछी त्रिक्षेत्रीय वर्गीकरण नी वात करेली, काल वुज नामना वैज्ञानिके आपेलू छे, राइट? अने एने जे पांच सृष्टि में जे मोनेरा हतुं एने फरीथी बे सृष्टि, आर्किबेक्टेरिया अने बेक्टेरिया डोमेन, એમ બે ક્ષેત્રમાં વહેંચ્યું અને ત્રીજું ક્ષેત્ર યુકેરિયા ડોમેન। આ રીતે ત્રિક્ષેત્રીય વર્ગીકરણ આપ્યું અને યુકેરિયાની અંદર ફરીથી બીજી ચાર સૃષ્ટિ, એટલે આ રીતે ટોટલ ગણીએ તો છ સૃષ્ટિ વર્ગીકરણ એ કાર્લ વુઝ દ્વારા આપવામાં આવ્યું, જેને ત્રણ ક્ષેત્રમાં વહેંચેલું, આર્કિયા ડોમેન, બેક્ટેરિયા ડોમેન અને યુકેરિયા ડોમેન, રાઈટ? ડોમેન એટલે ક્ષેત્ર। હવે એમાં આગળ વધીએ આપણે। तो मित्रों, आज नो सुविचार, अराइज अवेक एंड स्टॉप नॉट अंटिल द गोल इज रीच। उठो, जागो अने ध्येय प्राप्ति सुधी मंडिया रहो, त्यां सुधी उभा नहीं रहता, राइट? स्वामी विवेकानंद नो आ वाक्य लगभग बधाने याद हशे, राइट? पण बहु ऊंडू महत्व धरावे छे मित्रों। तो जे आपणे गोल नक्की कर्यो छे, ए गोल नी प्राप्ति माटे थाकवानुं नथी। उठो, जागो अने मंडी पड़ो, बस बीजी कई बात नहीं, 100% एक दिवस आपणे प्राप्त थशे, राइट? आ स्वामी विवेकानंदना खूब ऊंचा विचारो छे, खास मगजमां लेवू, दिलमां लेवू अने उतारू, जीवनमां पण बहु काम आवशे अने विद्यार्थी जीवननो जे लक्ष्य छे ए प्राप्त करवू होय तमारे, तमारो जे नीटनो स्कोरनो जे लक्ष्य छे ए त्यारे ज प्राप्त थशे त्यारे आवा सुविचारो पण मनमां राखशो, ओके? तो उठो, जागो अने ध्येय प्राप्ति सुधी मंडिया रहो, ओके? उभा नहीं रहता क्या ही पण, याद रखजो गोल ने याद राखी ने, ओके? तो हवे आगळ वधीए। तो मित्रों, आजनो आपणो टॉपिक बीजा चेप्टरमां छे, पांच सृष्टि वर्गीकरण ने हवे आपणे डिटेलमां जोवानी छे। मैं तमने वात करी, आ चेप्टरमां आपणे पांच सृष्टि वर्गीकरण ज शीखीशुं, राइट? तो ये आरएच विटेकर जे छे एना पांच सृष्टि वर्गीकरण जे छे ए पांच सृष्टि वर्गीकरणमां आजे आपणे पहेली सृष्टि एटले मोनेरा विशे वात करीशुं, राइट? सृष्टि मोनेरा, अने एमां आपणे खास स्पेशली आर्किबेक्टेरिया विशे वात करीशुं, ओके? तो हवे आगळ वधीए। तो सृष्टि मोनेराना लक्षणो, ओके? तो आरएच विटेकरनी जे पांच सृष्टि हती मित्रों, आरएच विटेकरनी केटली सृष्टि हती? पांच सृष्टि। एमां फरीथी याद अपावुं, पहेली हती मोनेरा, बीजी प्रोटिस्टा, तीजी फूग, चौथी वनस्पति सृष्टि अने पांचमी प्राणी सृष्टि। आ पांच सृष्टि जे छे ए आपणे वन बाय वन जोवानी, एमां आपणे आजे पहेली मोनेरा स्टार्ट करी। तो एनी अंदर मोनेरा जे छे एमां मुख्य सभ्य क्या? मोनेरा आवे एटले बेक्टेरिया याद करवाना, बेक्टेरिया एटले आदिकोष केन्द्रीय, याद जे छे, एटले आदिकोष केन्द्रीयना जे कई लक्षणो होय बधा ज मोनेराने लागु पड़े। आ मगजमां फिट बेसाडी देजो, समझ्या? मोनेरा आवे एटले कोने याद आवजे? के मोनेरानो मुख्य सभ्य एटले कोण? बेक्टेरिया, राइट? तो ये बेक्टेरिया जे छे पहला याद आवी जोईए छे, भाई पांच सृष्टिमां मोनेरा सृष्टि एटले एमां कोण आवे? बेक्टेरिया। ने बेक्टेरियाना बधा लक्षणो कोना जेवा હોય? આદિકોષ કેન્દ્રીના। આદિકોષ કેન્દ્રની ડિટેલ રચના, પક્ષમાં કશા પીલી, રાઈટ? કોષ દિવાલ, કોષ હોસ્પિટલ, આ બધું જ આપણે ચેપ્ટર 8 માં ઓલરેડી જોઈ ગયા છીએ, એટલે ખાસ એને રિવાઇઝ કરજો, એના આધારિત જ અહીંયા આપણે આગળ વધવાનું છે। તો પહેલું નિવાસ સ્થાન ક્યાં જોવા મળે? તો કે બેક્ટેરિયા લગભગ બધી જ જગ્યાએ છે। તમે જુઓ, બેક્ટેરિયા કોઈ એવી જગ્યા નહીં હોય કે એ ત્યાં નહીં જોવા મળે। જેમ કે તમે જુઓ, માટીમાં તો ત્યાં છે, ગરમ પાણીનું ઝરણું હોય ત્યાં છે, રણમાં છે, બરફમાં છે, ઊંડા મહાસાગરોમાં છે, રાઈટ? કેટલાક જીવ સ્વરૂપે જીવન જીવી શકે તેવા વિપરીત નિવાસ સ્થાનોમાં છે, આ રીતે બધા વિપરીત છે, જ્યાં આપણે ન જઈ શકીએ। ગરમ પાણીના ઝરણામાં આપણે ન જઈ શકીએ, ઊંડા સમુદ્રમાં આપણે ના ટકી શકીએ, બરફની અંદર આપણે ના રહીએ, રણમાં આપણે ના રહીએ, બધા જ એવા વિપરીત સ્થાનોમાં જ્યાં જીવન જીવી શકે છે, બીજે બરાબર છે જીવ સ્વરૂપો, એવા બધા જ વિપરીત સ્થાનો પર જોવા મળે છે।
કેટલાક બેક્ટેરિયા તમે જોશો મિત્રો તો પરોપજીવીઓ પણ છે, પેરાસાઇટ તરીકે અન્ય સજીવો પર આધારિત, રાઈટ? અન્ય સજીવો પર એ શું કરે છે, જીવન ગુજારે છે. એટલે કેટલાક જે છે એ પરોપજીવીઓ છે, રાઈટ, બીજા પર આધાર રાખનારા છે. કેટલાક જે છે એ આ રીતે વિપરીત નિવાસસ્થાનમાં એટલે અત્ર તત્ર સર્વત્ર હવામાં પણ ઇવન બેક્ટેરિયા હોય છે, રાઈટ? એટલે બેક્ટેરિયા જે છે બધા જ વિપરીત સ્થાનો અને બધી જ જગ્યાએ જોવા મળે છે. અને કેટલાક પ્રાણીઓના શરીર ઉપર, વનસ્પતિ સજીવના શરીર ઉપર, શરીરની અંદર, ઇવન આપણી બોડીની અંદર આંતરડામાં પણ ઘણા બધા બેક્ટેરિયા પરોપજીવી તરીકે રહેતા હોય. તો એનું નિવાસસ્થાન થયું. આગળ વધીએ. હવે આકારને આધારે જે છે એને ચાર કક્ષામાં આપણે વિભાજિત કરી છે બેક્ટેરિયાને. શેને આધારે? આકારને આધારે. તો એમાં પહેલું છે ગોળાકાર, ગોલાણ, રાઈટ, દંડાકાર, કોમા આકાર, વિબ્રિયો છે, સ્પાઇરિલિયમ, એમ અલગ અલગ ચાર આકાર છે. આકૃતિ દ્વારા સમજીએ ને ઉદાહરણ. તો ગોલાણું એટલે સિમ્પલ ગોળાકાર, રાઈટ, એને કોકસ કહેવાય. યાદ રાખજો મિત્રો, ઇંગ્લિશ નામ પણ યાદ રાખવાનું છે, કોકસ. ગોળાકાર બેક્ટેરિયા, એ બેક્ટેરિયા ગોળ હોય છે. નાનામાં નાના બેક્ટેરિયા કહેવામાં આવે. શું કહેવામાં આવે? નાનામાં નાના બેક્ટેરિયા. અને વધુ સહનશીલ હોય, રાઈટ, ડિપ્લોકોકસ નું નામ આપ્યું. ડિપ્લોકોકસ એટલે બબ્બે બાજુ બાજુમાં આવે. તમે જોવા એ બધા ડબલ ડબલ છે, દેખાય? ડિપ્લોકોકસ નું ઉદાહરણ છે. ડિપ્લો એટલે બે, બબ્બે એક સાથે સાથે ગોઠવાયેલ હોય. ડિપ્લોકોકસ ન્યુમોની, જે ન્યુમોનિયા પ્રેરે છે, રાઈટ. ગોલાણું ગોળાકાર બેક્ટેરિયા, નાના નાના, વધુ સહનશીલ હોય, રાઈટ. અહીંયા જે ઉદાહરણ જે આપું છું કદાચ યાદ ન રહે તો બહુ ચિંતા કરવી નહીં, કારણ કે એનસીઆરટી માં આપેલ નથી અને જસ્ટ ફોર યોર નોલેજ અને નીટ માટે છે. ઓકે, એટલે ઉદાહરણ ખાસ પૂછાતા પણ નથી, તો પણ અહીંયા તમને સમજવા માટે મેં લીધા છે. ઓકે દોસ્તો, તો પહેલા આકાર ગોલાણું ગોળાકાર. આગળ વધીએ બીજા આકારમાં. સળિયા આકાર, બેસિલસ, રોડ શેપ, થોડાક જે છે એ સળિયા જેવા આકારના છે, જોવા દંડ જેવા, રાઈટ. મોટા ભાગના બેક્ટેરિયા આ સમૂહમાં હોય, એટલે ઓલમોસ્ટ મોટા ભાગના બેક્ટેરિયા બેસિલસ આ રીતે દંડાણુ છે, દંડ જેવા આ રીતે, રાઈટ. અણીદાર અહીંયા બતાવ્યો, અણીદાર હોય પણ ન પણ હોય, દંડાકાર છે. ઈ કોલાઈ બેક્ટેરિયા મોસ્ટ કોમનલી આના નામ તમને સાંભળવા મળશે, ઈચરિશિયા કોલાઈ, કદાચ સાંભળ્યું પણ હોય. જે આપણે આંતરડામાં જે હોય ને, મેં વાત કરી ને કે આંતરડામાં એ આ ઈ કોલાઈ હોય, બેસિલસ એન્થ્રેસિસ, જેનાથી એન્થ્રેસ થાય, રાઈટ. તો આ ઉદાહરણો છે, ડઝન્ટ મેટર યાદ ન રહેતો. બીજો આકાર છે બેસિલસ, દંડાણુ. હવે ત્રીજા આકારમાં જઈએ. અલ્પવિરામ આકાર, વિબ્રિયો, કોમા શેપ, રાઈટ. અલ્પવિરામ આકાર જે છે એ જોઈએ. વિબ્રિયો કોલેરિયાનું ઉદાહરણ છે, અલ્પવિરામ આકારના બેક્ટેરિયા. કોમા આકાર અહીંયા તમે આકૃતિમાં જોઈ શકશો, રાઈટ. એ કેવા છે? અલ્પવિરામ, કોમા શેપ, એટલે એને વિબ્રિયો કહેવાય. વિબ્રિયો કોલેરી, કદાચ તમને નામ યાદ હશે. કયો રોગ થાય? યસ, કોલેરા. જેનાથી કોલેરા થાય એ વિબ્રિયો કોલેરી. આપણે આંતરડામાં આપણને કોલેરા પ્રેરે, ગંદુ પાણી, ગંદો ખોરાક ખાવાથી. ત્યાર પછી મિત્રો જે છે આપણે આગળ વધીએ, તો ત્યાર પછી છે કુંતલાકાર, સ્પાઇરિલિયમ. ઓકે, આ રીતનો આકાર હોય, સાપ જેવા, સ્પાઇરિલિયમ, રાઈટ. એ જે છે એ આ બેક્ટેરિયા સર્પાકાર હોય છે, સાપ જેવા. સ્પિરિલિયમ વોલ્ટેન્સ અને ટ્રિપોનેમા એના ઉદાહરણ છે. તો આ રીતે અલગ અલગ કેટલા પ્રકાર, કેટલા આકારના છે? ચાર: ગોલાણું ગોળાકાર, દંડાણું બેસિલસ, પછી અલ્પવિરામ આકાર વિબ્રિયો, રાઈટ, અને પછી સ્પેરિલિયમ સર્પાકાર. તો અલગ અલગ આકાર છે, એના ઉદાહરણ પણ અહીંયા આપ્યા છે, યાદ રાખજો. હવે આગળ જઈએ. બેક્ટેરિયા જે છે પોષણ પદ્ધતિમાં પણ વિવિધતા દર્શાવે, કેમ કે એ ખૂબ જ ચયાપચક રીતે ખૂબ જ જોવા મળે છે. એની રચના આપણે જોઈ ગયા, ખૂબ જ સરળ છે, પણ એની વર્તણૂક કેવી છે, જટિલ, એની પણ આપણે વાત કરી ગયા. બેક્ટેરિયાની એક્ટિવિટી બહુ જટિલ છે, ઘણી બધી વિશાળ ચયાપચય ક્રિયાઓ દર્શાવે છે. કેટલાક સ્વયંપોષી છે, એટલે પોતાનો ખોરાક જાતે બનાવે, પણ કેવી રીતે? અકાર્બનિક ઘટકોમાંથી, ઇનઓર્ગેનિક સબસ્ટન્ટ હોય ને એમાંથી પોતાનો ખોરાક બનાવે. તો કેટલાક જે છે એ પ્રકાશ સંશ્લેષી છે, જેમ કે સાયનોબેક્ટેરિયા, નીલ હરિત લીલ ની આપણે વાત કરી હતી, રાઈટ. એટલે પ્રકાશ સંશ્લેષી એટલે પોતાનો ખોરાક પ્રકાશ સંશ્લેષણ દ્વારા બનાવે. બીજા રાસાયણિક સંશ્લેષી છે, રાસાયણિક સંશ્લેષી પણ પોતાનો ખોરાક જાતે બનાવે, રાઈટ. તો આ રીતે સ્વયંપોષી છે, એમાં પ્રકાશ સંશ્લેષી અને રાસાયણિક સંશ્લેષી. પ્રકાશ સંશ્લેષી એટલે પ્રકાશ સંશ્લેષણ દ્વારા પોતાનો ખોરાક બનાવે, અને રાસાયણિક સંશ્લેષી એટલે રાસાયણિક પદાર્થોનું ઓક્સિડેશન કરીને મેળવે. કેવી રીતે? આગળ જોઈશું આપણે યુ બેક્ટેરિયા, રાઈટ. તો એ રીતે જે છે એ અલગ પડે, રાઈટ. અને મોટા ભાગના બેક્ટેરિયા કેવા હોય? પરપોષી,
રાઈટ, અને કેટલાક જે છે મૃત કાર્બનિક પદાર્થો પર પણ આધાર રાખતા હોય. કેટલાક બેક્ટેરિયા મૃત કાર્બનિક પદાર્થો પર આધાર રાખે, અને મોટા ભાગના 95% એમ કે 99% કહીએ તો ચાલે, મોટા ભાગના બેક્ટેરિયા કયા હોય, પરપોષી, બીજા પર જ આધાર રાખતા હોય. કેટલાક સડતા પદાર્થોમાં કાર્બનિક પદાર્થોમાંથી મેળવે, રાઈટ. તો આ રીતે બેક્ટેરિયામાં પોષણ જોવા મળે, સ્વયંપોષી, પરપોષી. સ્વયંપોષીમાં પાછા બે કયા કયા, પ્રકાશ સંશ્લેષી અને રસાયણ સંશ્લેષી, અને પરપોષી હોય તો અન્ય સજીવમાંથી જ મેળવે, રાઈટ. તો આ બેક્ટેરિયાની પોષણ પદ્ધતિ છે. રચના જોજો મિત્રો, એકદમ સિમ્પલ છે, આપણે જોઈ ગયા, બટ એની વર્તણૂક જટિલ છે, ચયાપચય રીતે બહુ વાસ્ટ ડિફરન્સ જોવા મળે. ઓકે, તો હવે આગળ વધીએ એમાં. આ બેક્ટેરિયાની આકૃતિ મિત્રો, બેક્ટેરિયામાં હલનચલન, રાઈટ. બેક્ટેરિયા જે છે એ ચલિત અથવા અચલિત, આપણે જોઈ ગયા, કશા હોય તો ચલિત, ના હોય તો અચલિત. અને કોની મદદથી હલનચલન પામે? કશાની મદદથી? તો એ કશાની હાજરીને આધારે અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા છે. કે લાસ્ટ ટાઈમ મેં વાત તો કરેલી, પણ ઝડપથી વાત કરેલી, ડિટેલ નહોતું શીખ્યા, પણ હવે એના પ્રકાર સાથે આપણે જોઈએ, આકૃતિ સાથે. કશાની હાજરીને આધારે જે છે એના અલગ અલગ પ્રકાર જે છે અહીંયા પડે છે. એટ્રિકસ, એટ્રિકસ એટલે કશા ગેરહાજર હોય, રાઈટ. અહીંયા ઉદાહરણ આપ્યા છે, પણ જસ્ટ ફોર યોર નોલેજ, માઇક્રોકોકસ અને જે છે એ પાસ્ચ્યુરેલા જે છે એ અહીંયા એટ્રિકસ છે. પહેલો પ્રકાર આવ્યો આકૃતિમાં જોવા આવ્યો, એટ્રિકસ એટલે કશા જ નથી, કશા ગેરહાજર, એટ્રિકસ, રાઈટ. પછી બીજો મોનોટ્રિકસ, મોનોટ્રિકસ એટલે એક જ કશા બેક્ટેરિયામાં એક જ ખૂણે હાજર હોય. ઉદાહરણ તરીકે વિબ્રિયો, થાયોબેસિલસ અને સ્યુડોમોનાસ. ઉદાહરણનું ફરીથી કહું છું, ઉદાહરણ ન યાદ રહે ચિંતા નહીં કરતા, પ્રકાર યાદ રાખજો. મોનોટ્રિકસ એક જ કશા, જો બીજો નંબર આવી ગયો, રાઈટ, એરિયા એક જ કશા છે, મોનોટ્રિકસ કહેવાય. ત્યાર પછી જે છે એ જોઈએ તો ત્રીજો પ્રકાર છે એમ્ફીટ્રિકસ, એટલે એક કશા બેક્ટેરિયામાં બંને છેડે હાજર હોય. જો એમ્ફીટ્રિકસ ત્રીજો, આ છેડે પણ છે અને આ છેડે પણ છે, એનું ઉદાહરણ છે નાઇટ્રોસોમોનાસ. સમજા? એટલે એટ્રિકસ એટલે કશા ગેરહાજર, આકૃતિ પરથી જ ખ્યાલ આવી જાય. મોનોટ્રિકસ એટલે એક છેડે હોય, એમ્ફીટ્રિકસ એટલે બંને છેડે હાજર, રાઈટ. આગળ નેક્સ્ટ પ્રકારમાં લોફોટ્રિકસ, લોફો એટલે ગુચ્છો, કશાનો ગુચ્છો બેક્ટેરિયાને બંને છેડે હાજર હોય. આખો કશા જે છે એનો આખો ગુચ્છો હોય, જુઓ તમે લોફોટ્રિકસ આકૃતિમાં જોવા આવ્યો, ધીસ ઇઝ લોફોટ્રિકસ. ઓકે, આખો ગુચ્છો જે છે એક છેડે હાજર હોય. સાલ્મોનેલા, સાલ્મોનેલા ટાઇફી, ટાઇફોઇડ થાય, યાદ છે, એની અંદર આ રીતે હોય સાલ્મોનેલાની અંદર. નેક્સ્ટ છે સિફિલોટ્રિકસ, સિફિલોટ્રિકસ એટલે કે, સિફિલોટ્રિકસ એટલે કે કછાનો જે છે ગુચ્છો જે છે બેક્ટેરિયા ફક્ત એક જ છેડે હાજર હોય, રાઈટ. અહીંયા આકૃતિમાં આપણે જોઈ શકીએ, આવ્યો સિફિલોટ્રિકસ, અહીંયા બંને છેડે આપ્યા છે, બટ એક જ છેડે હોય. અને ત્યાર પછી પેરિટ્રિકસ, પેરિટ્રિકસ એટલે ચારે બાજુ કશાઓ હોય, રાઈટ. તો આ રીતે જે છે બેક્ટેરિયાના આખા શરીર પર કશા જોવા મળે. ઈ કોલાય નું ઉદાહરણ છે સાલ્મોનેલા ટાઇફી, અને સિફિલોટ્રિકસ નું ઉદાહરણ છે કોરિની બેક્ટેરિયા. સમજ્યા મિત્રો? તો આ રીતે જે છે એ અહીંયા લોફોટ્રિકસ એટલે બંને છેડે હાજર હોય, અને સિફિલોટ્રિકસ અહીંયા આકૃતિમાં થોડીક ભૂલ છે એટલે યાદ રાખજો સમજીને. ઓકે, અને પેરિટ્રિકસ એટલે બરી બાજુ, ચારે બાજુ જે છે એ કશાઓ હોય. ઓકે, તો આ રીતે અલગ અલગ પ્રકાર છે. ફરીથી આકૃતિ પરથી યાદ કરી લઈએ, એટ્રિકસ કશા ગેરહાજર, મોનોટ્રિકસ એક છેડે, એમ્ફીટ્રિકસ એટલે બંને છેડે હોય, લોફોટ્રિકસ એટલે બંને છેડે જે અહીંયા હાજર હોય તે, અને સિફિલોટ્રિકસ એટલે એક જ છેડે, રાઈટ, અને પેરિટ્રિકસ એટલે ચારે બાજુ. ઓકે, તો હવે આગળ વધીએ. ખાસ મહત્વનું છે, વારંવાર આના પરથી પ્રશ્નો પૂછાઈ ગયા છે મિત્રો, આદ્ય બેક્ટેરિયા આર્કી બેક્ટેરિયા, ઇટ ઇઝ નોટ અ ટ્રુ બેક્ટેરિયા. બેક્ટેરિયા જેવી રચના છે, બેક્ટેરિયાને મળતા આવે છે. એવું કહેવાય કે બેક્ટેરિયા પહેલા કયા બેક્ટેરિયા બન્યા હતા સૃષ્ટિ પર, આ પૃથ્વી પર? તો એ આર્કી બેક્ટેરિયા, આદ્ય બેક્ટેરિયા. બેક્ટેરિયા બન્યા એ પહેલા આદિ કક્ષાના બેક્ટેરિયા જે બન્યા એને કહેવાય આદ્ય બેક્ટેરિયા, આર્કી બેક્ટેરિયા કહેવાય મિત્રો. મગજમાં ઉતાર રાખજો, ખાસ યાદ રાખજો, રાઈટ. આર્કી બેક્ટેરિયા તરીકે ઓળખવામાં પ્રાચીન બેક્ટેરિયાનો સમૂહ કહેવાય, જો રાઈટ. ઉદ્વિકાસ પ્રમાણે જોઈએ તો એ પ્રથમ છે, એટલે પૃથ્વી પર પહેલા
આપણી પૃથ્વી પર પ્રથમ ઉદ્ભવતા છે જે હાલમાં તેઓ પ્રાથમિક પ્રકારના લક્ષણો જોવા મળે છે તેઓ જૂનામાં જૂના જીવંત અશ્મિ કેમ કે અત્યારે પણ હજી જીવતા જોવા મળે છે રાઈટ એટલે જૂનામાં જૂના જીવંત અશ્મિ તરીકે આપણે એને લીધા છે રાઈટ અને વિકાસમાં સૌથી પહેલા ઉદ્ભવેલા આ પૃથ્વી પર સૌપ્રથમ ઉદ્ભવતા એ સજીવો છે રાઈટ પ્રાથમિક પ્રકારના લક્ષણો અને હજી પણ ઘણી બધી જગ્યાએ જોવા મળે છે રાઈટ એટલે વિપરીત કન્ડિશન ની અંદર જે છે એ બધી જગ્યાએ જોવા મળે સામાન્ય રીતે મોટા ભાગના આર્કિબેક્ટેરિયા અવિકલ્પિક અજારક અવિકલ્પિક અજારક એટલે એને ઓક્સિજનની ગેરહાજરીમાં પણ એ જીવી જાય આ તો એની ખાસિયત છે વિપરીત પરિસ્થિતિમાં ટકવું એડવર્સ કન્ડિશન જે આપણે ન ટકી શકીએ અજારક પરિસ્થિતિ એટલે શું દોસ્તો અજારક પરિસ્થિતિ એટલે ઓક્સિજન જ ના હોય ઓક્સિજન વગર આપણે જીવી શકીએ નહીં પણ એ બેક્ટેરિયા જીવી જાય એ તો આર્કિબેક્ટેરિયા રાઈટ એની કેટલીક ખાસિયત છે એ બીજાથી કેટલીક રીતે અલગ પડે છે એ કઈ રીતે તે આપણે જોઈએ તો તેઓની કોષ દિવાલ હવે યુ બેક્ટેરિયા જે આપણે આની પછી જોવાના છે જે સત્ય બેક્ટેરિયા કહેવાય ટ્રુ બેક્ટેરિયા જે આપણે બેક્ટેરિયાની વ્યાખ્યા પ્રમાણે બેક્ટેરિયાની કેટેગરીમાં મૂકીએ યુ બેક્ટેરિયા કહેવાય એની કોષ દિવાલ અને કોષ દિવાલમાં શું ડિફરન્સ એવું તો શું છે કે જે આ લોકો વિપરીત પરિસ્થિતિમાં ટકી શકે રાઈટ આર્કિબેક્ટેરિયામાં એવું તો શું છે કે વિપરીત પરિસ્થિતિમાં ટકી શકે છે તો કે યુ બેક્ટેરિયાથી જે છે એની કોષ દિવાલ અલગ પડે છે યુ બેક્ટેરિયાની જેમ એની કોષ દિવાલ પેપ્ટિડોગ્લાયકિનની બનેલી નથી હોતી યાદ કરો આદિ કોષ કેન્દ્રી યાદ આવે છે બેક્ટેરિયાની કોષ દિવાલ શેની બનેલી હોય પેપ્ટિડોગ્લાયકિનની બટ આર્કિબેક્ટેરિયાની નહીં આર્કિબેક્ટેરિયાની કોષ દિવાલ જટિલ પોલિસેકેરાઇડની અને જટિલ પોલીપેપ્ટાઇડ ની બનેલી છે જટિલ પોલીસેકેરાઇડ અને જટિલ પોલીપેપ્ટાઇડ કાર્બોદિત અને પ્રોટીન છે ઓકે એ નવમા ચેપ્ટરમાં તમને આવશે રાઈટ કે આપણી બોડીમાં જે કાર્બોહાઇડ્રેટ હોય એનું જટિલ સ્વરૂપ એટલે જટિલ પોલીસેકેરાઇડ અને જટિલ પોલીપેપ્ટાઇડ એટલે જે પ્રોટીન હોય એનું જટિલ સ્વરૂપ એટલે જટિલ પોલીપેપ્ટાઇડ એની બનેલી છે પેપ્ટિડોગ્લાયકેનની નથી ધીસ ઇઝ ધ ડિફરન્સ એટલે આ બેક્ટેરિયા ટકી રહે આર્કિબેક્ટેરિયાની કોષ દિવાલ થોડીક અલગ છે આર્કિબેક્ટેરિયા રાઈટ પેલા સામાન્ય બેક્ટેરિયા જે સાદા બેક્ટેરિયા જે છે યુ બેક્ટેરિયા જેને આપણે સત્ય બેક્ટેરિયા એનાથી અલગ છે એડવર્સ કન્ડિશન કે જ્યારે જીવની ઉત્પત્તિ થઈ પૃથ્વી પર ત્યારે બધું જ વાતાવરણ માફક આવે એવું નહોતું બહુ એડવર્સ કન્ડિશન હતી ગરમ પાણી ઉકળતું હશે વરાળો નીકળતી હશે ખ્યાલ આવે અતિશય ઠંડી હશે અતિશય ખારાશ હશે રાઈટ એસિડિક વાતાવરણ હોય શું હોય ઓક્સિજન નહીં હોય પૃથ્વી પર એવી ઘણી બધી એડવર્સ કન્ડિશન ત્યારે એ બનેલા છે રાઈટ એટલે એ સામાન્ય બેક્ટેરિયાથી થોડાક અલગ છે એને કોષ રસપટલ પણ અલગ છે એ પણ જોઈએ આપણે જો કોષ રસપટલમાં પણ ડિફરન્સ છે જુઓ તો તેને કોષ રસપટલ એકમ પટલ એટલે કે લિપોપ્રોટીન નું બનેલું નથી પેલાનું બનેલું છે રાઈટ યુ બેક્ટેરિયા જે છે એનું કોષ રસપટલ જો લિપોપ્રોટીન નું બનેલું છે આનું નથી તો શેનું બનેલું છે યસ આર્કી બેક્ટેરિયા નું કોષ રસપટલ ખૂબ જ જટિલ છે કારણ કે તે શૃંખલા યુક્ત લિપિડ સમૂહ આવેલો છે માઇન્ડ ઇટ યાદ રાખજો લિપિડ આવેલું છે બ્રાન્ચ લિપિડ શૃંખલા યુક્ત લિપિડ શૃંખલા બ્રાન્ચ શૃંખલા ચેન રાઈટ શૃંખલા યુક્ત લિપિડ લિપિડ એટલે કે ચરબી શૃંખલા યુક્ત લિપિડ ની બનેલી છે રાઈટ એટલે કે બ્રાન્ચ લિપિડ છે એની બનેલી કોષ રસપટલ છે લિપો પ્લસ પ્રોટીન લિપિડ પ્લસ પ્રોટીન નથી પણ બ્રાન્ચ લિપિડ છે ચેન લિપિડ છે શૃંખલા વાળું લિપિડ છે સમજા મિત્રો તો આ એનો ડિફરન્સ છે આ પણ મગજમાં રાખજો આર્કિબેક્ટેરિયા જે મેં પહેલેથી વાત કર્યો વિશિષ્ટ વિપરીત પર્યાવરણમાં એ જોવા મળે છે રાઈટ વિપરીત પર્યાવરણમાં જોવા મળે એડવર્સ કન્ડિશનમાં જે છે આર્કિબેક્ટેરિયા જોવા મળે વિશિષ્ટ પરિસ્થિતિ કેવી એને આપણે જોઈએ એવા પ્રકાર તેમાં છે મિથેનોજન્સ પહેલા મિથેનોજન્સ એ મિથેન ઉત્પન્ન કરતા બેક્ટેરિયા છે બેક્ટેરિયા આર્કિબેક્ટેરિયા ત્રણ પ્રકારના છે મિથેનોજન્સ હેલોફિલસ અને થર્મોએસિડોફિલસ મિથેનોજન્સ એટલે મિથેન ઉત્પન્ન કરે અજારક પરિસ્થિતિમાં ટકે અજારક પરિસ્થિતિ એટલે વિપરીત પરિસ્થિતિ થઈ સમજ્યા ને અજારક એટલે ઓક્સિજનની ગેરહાજરી ઓક્સિજનના અભાવમાં કોઈ જીવી શકે નહીં પણ આ ટકશે આ એની વિપરીત કન્ડિશન કાદવ કીચડ હોય છાણ હોય એની અંદર CO2 જે છે એને મિથેનમાં કન્વર્ટ કરી નાખે CO2 get converted into CH4 એટલે મિથેન જે છે એમાં ફેરવી નાખે કાદવ કીચડ વાળી જગ્યાએ જ્યાં ઓક્સિજનનો અભાવ હોય મિથેનોબેક્ટેરિયમ અને મિથેનોકોકસ એનું ઉદાહરણ છે કયા બેક્ટેરિયા જે મિથેન ઉત્પન્ન કરે એને મિથેનોજન્સ કહેવાય એનું ઉદાહરણ છે મિથેનોબેક્ટેરિયમ અને મિથેનોકોકસ
આ બેક્ટેરિયા ગાયના ગોબરમાં એટલે છાણમાં પણ હોય, રાઈટ? ગાય જે ખાય છે એ શું ખાય છે? કે વનસ્પતિ ખાય, એમાં શું હોય? સેલ્યુલોઝ. એ સેલ્યુલોઝનું આથોણ કરે, એમાંથી મિથેન વાયુ ઉત્પન્ન કરે, એટલે એને આપણે ગોબર ગેસ કહીએ છીએ, CH4, રાઈટ? તો એ ગોબર ગેસ જે છે એ ઉત્પન્ન કરવાનું કામ. ઓકે, એના પણ ઉદાહરણ એ જ છે, મિથેનો બેક્ટેરિયમ અને મિથેનોકોકસ. જે ગાય ઘાસ ખાય છે એમાં જે સેલ્યુલોઝ છે એને પચાવીને એમાં મિથેન ઉત્પન્ન કરે, ત્યાં પણ એ જે છે ગોબર છાણની અંદર અજારક પરિસ્થિતિમાં એ ટકે છે, રાઈટ? ત્યાર પછી આર્કીબેક્ટેરિયા જે છે ઢોરના આમાશય, આમાશય એટલે એનું જઠર કહેવાય, રાઈટ? ઢોરની અંદર ચાર અલગ અલગ જઠર હોય છે, એમાં પહેલું જઠર એટલે આમાશય, રાઈટ? એમાં પણ સેલ્યુલોઝ જ હોય, કે ઢોર જે છે મોસ્ટ ઓફ વનસ્પતિ જ ખાતા હોય, રાઈટ? તો એ જે છે એનું એ શું કરે છે, પાચન કરી અને મિથેન ઉત્પન્ન કરે, અને એ આમાશય એટલે રૂમેન કહેવાય, અને એમાં આવેલા છે એટલે એનું ઉદાહરણ આપણે શું લીધું છે, રૂમેનોકોકસ. સમજ્યા? એ આમાશય એટલે રૂમેન કહેવાય, એમાં આવેલા બેક્ટેરિયા એટલે એને આપણે શું કીધું છે, રૂમેનોકોકસ. સમજ્યા? ઓકે, તો આ બધા મિથેનોજન્સ છે જે ઢોરના આંતરડામાં હોય, રાઈટ? આમાશયમાં હોય, પછી એના ગોબરમાં હોય જે ગોબર ગેસ મિથેન વાયુ ઉત્પન્ન કરે, અને કાદવમાં હોય. બધા જ વિપરીત પરિસ્થિતિ કયાની માટે, અજારક, રાઈટ? અજારક કન્ડિશન, ઓક્સિજનની ગેરહાજરીમાં એ મિથેન. ઓકે, તો હવે આગળ વધીએ બીજા હેલોફિલસમાં. લવણજીવી, લવણ એટલે ખારાશ. ખારા પાણી દરિયામાં આપણે રહી શકીએ નહીં, ખારું પાણી પી શકીએ નહીં. તમે ખારું પાણી વનસ્પતિને આપો એમને મળી જશે, વનસ્પતિને પણ ઉગાવવા માટે ખેતરમાં આપણે મીઠું પાણી આપીએ છીએ. એટલે ખારું પાણીમાં ટકવું, ક્ષારયુક્ત, ખૂબ જ ક્ષારયુક્ત, દરિયાનું ખૂબ જ ખારું પાણી હોય તો પણ આ બેક્ટેરિયા ત્યાં ટકે છે, સમૃદ્ધ રીતે જીવે છે, અને પોતાની કોપી પણ બનાવે છે, પોતાના જેવા બીજા પણ ઉત્પન્ન કરે છે. ઓકે, એ કયા બેક્ટેરિયા છે? તો કે લવણજીવી છે, એટલે કે ખારાશમાં જીવે, જાંબલી રંગના પટલ વડે ઘેરાયેલા હોય છે, રાઈટ? બેક્ટેરિયો રોડોસિમ નામનું એક રંજક દ્રવ્ય આવેલું હોય છે. બેક્ટેરિયો રોડોપ્સિન નામનું એની અંદર એક રંજક દ્રવ્ય આવેલું છે, એને લીધે પટલ ચમકતા પ્રકાશનું શોષણ કરે, રાઈટ? અને સીધું એટીપી નિર્માણ કરે, અને એની મદદથી એને શક્તિ મળે, અને એમાંથી બરાબર છે એનું કામ ચાલે. પણ અહીંયા કાર્બોદિત બનાવતા નથી, યાદ રાખ. સીધું એટીપી બનાવે છે અને અપ્રકાશ સંશ્લેષિત, યાદ રાખ. ઓકે, એટલે એ સૂર્યપ્રકાશમાંથી જ એનર્જી લઈ લે, પડી જાદુ જેવું. ધૂપ, મેરા ખોરાક ધૂપ હે, જે ધૂપ ચાહીએ, જાદુ જેવું છે. સમજો કે સીધા જ જે છે સૂર્યપ્રકાશમાંથી જ એ લઈ લેશે અને એટીપી બનાવી લેશે, રાઈટ? એનો બેક્ટેરિયો રોડોપ્સિન નામનું રંજક દ્રવ્ય છે. પ્રકાશ સંશ્લેષણ નથી કરતા, યાદ રાખજો, અપ્રકાશ સંશ્લેષિત છે, એ પણ કીધું છે. ખારા પાણીમાં રહે છે, દરિયાના પાણીમાં ટકે છે, પણ પ્રકાશ સંશ્લેષણ કરતા નથી, પ્રકાશ લે છે, બટ ડાયરેક્ટ એટીપી બનાવે, કોઈ કાર્બોદિત, કાર્બોડ, ગ્લુકોઝ, ગ્લુકોઝ કઈ બનાવવાનું, કાર્બોદિત એટીપી. આપણને શક્તિ શેમાંથી મળે? ગ્લુકોઝ ખાવામાંથી મળે, એક પ્રકારનું કાર્બોદિત, પણ એને એવું કઈ બનાવવાનું, ડાયરેક્ટ એટીપી બનાવે, રાઈટ? અને એમાંથી એનર્જી મેળવે છે, રાઈટ? તો આ અતિશય ક્ષારવાળી કન્ડિશનમાં ટકી શકે એવા બેક્ટેરિયા હેલોફિલસ, લવણ ઉદ્ભિદ પણ એને કહેવાય, લવણજીવ, રાઈટ? હેલોફાઇલ્સ પણ કહેવાય. ત્યાર પછી ત્રીજો પ્રકાર છે થર્મો એસિડોફિલ્સ, રાઈટ? પહેલું હતું મિથેનોજન્સ, બીજું હેલોફાઇલ્સ, ત્રીજું થર્મો એસિડોફાઇલ્સ. આ થર્મો ઊંચું તાપમાન, ગરમ પાણીના ઝરણામાં જોવા મળે. ગરમ પાણીનું ઝરણું પહાડોમાંથી, ખાસ કરીને ઠંડા પ્રદેશ શિમલા, મનાલી, કાશ્મીરમાં આપણે જઈએ તો ત્યાં પહાડોમાં ગરમ પાણીના ઝરણા જોવા મળે. તીર્થસ્થાનો છે ઉત્તરાખંડમાં, તમે ગંગોત્રી, યમનોત્રી, ત્યાં પણ ગરમ પાણીના કુંડ છે. ઓકે, બદ્રીનારાયણ તમે ત્યાં ગયા હો તો તમને ખ્યાલ હશે કદાચ, ગરમ પાણી પહાડોમાંથી નીકળે, ઉકળતું પાણી, એમાં આપણે નાહી ના શકીએ, એમાં ઠંડુ પાણી ઉમેરવું પડે, રાઈટ? ભાત એમાં ડૂબાડીએ ને તો ભાત જે છે બફાઈ જાય, એટલું ઉકળતું ગરમ પાણી. થોડાક સમય માટે આપણે એમાં ભાત ચોખા જો રાખ્યા હોય તો એ બફાઈ જાય, એટલું ઉકળતું ગરમ પાણી હોય, રાઈટ? એમાં આપણે ન જઈ શકીએ, બટ કોણ જઈ શકે? બેક્ટેરિયા ત્યાં જીવી પણ શકે, પોતાના જેવા નવા બેક્ટેરિયા ઉત્પન્ન કરે છે. એટલે એકદમ ઊંચા તાપમાને, બરાબર છે, 80 ડિગ્રી સેલ્સિયસ, 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાન ટકી શકે. અને એસિડોફિલ્સ એટલે કે અમલીય પીએચ, અમલીય એટલે કે એસિડિક પીએચ, એસિડિક પીએચ ઉપર આપણું જીવન શક્ય જ નથી, રાઈટ? તો એસિડિક પીએચ ઉપર ટકી શકે છે, રાઈટ? એવી જગ્યાએ જોવા મળે છે જેનું તાપમાન 80 ડિગ્રી હોય, ગરમ સલ્ફરના ઝરણા કહેવાય, ઉકળતા પાણીના ગરમ, એમાં સલ્ફર હોય, રાઈટ? જ્યારે સલ્ફરનું ખોદકામ થતું હોય ને જમીનમાંથી, ત્યારે ગરમ પાણીના ઝરણા હોય ત્યાં વધારે મળે.
सल्फर युक्त पानी हो गरम पानी ना झरना सल्फर युक्त झरना 100 डिग्री सेल्सियस तापमाने पण आपणे जोवा मळे छे राइट 100 डिग्री सेल्सियस तापमाने पण उकळता पानी में बेक्टेरिया टकी सके छे राइट हिमालय विस्तारों में देखो ना गरम सल्फर ना झरना क्या जोवा मळे हिमालय विस्तारों में पहाड़ों में तो ये गरम पानी ना झरना में पण आ एसिडोफिल्स टकी सके थर्मो एसिडोफिल थर्मो एटले ऊंचो तापमान एसिडोफिल्स एटले एकदम एसिडिक पीएच पर तटस्थ पीएच 7 छे 7 थी ओछी होय एम एसिडिक होय जेम जेम ओछी थाय एसिडिकता वधती जाय पीएच 2 એટલે ખૂબ જ એસિડિક કન્ડિશનમાં પણ આ બેક્ટેરિયા ટકી શકે તો આ થયા આર્કી બેક્ટેરિયા વિપરીત કન્ડિશનમાં જીવવાવાળા બેક્ટેરિયા છે સમજ્યા મિથેનોજન્સ અજારક પરિસ્થિતિમાં જીવી જાય રાઈટ હેલોફિલસ અતિશય ક્ષારતામાં ખૂબ જ ખારાશમાં ટકી શકે થર્મોએસિડોફિલ્સ ખૂબ જ ઊંચા તાપમાને ઉકળતા પાણી અને ખૂબ જ એસિડિક કન્ડિશન ખૂબ જ નીચી પીએચ ઉપર પણ ટકી શકે તો આવી વિપરીત પરિસ્થિતિમાં ટકે છે આર્કી બેક્ટેરિયા એની કોષ દિવાલ અને કોષ રસપટલ એ પેલા યુ બેક્ટેરિયા થી અલગ છે એ પણ ખાસ યાદ રાખજો ઓકે દોસ્તો આર્કી બેક્ટેરિયા ખાસ ધ્યાન રાખજો આગળ વધીએ બીજે ખાસ અહીંયા નોન બેરોફિલિક પણ અહીંયા એક વધારાના છે ઉદાહરણ યાદ કે આદિ કોષ કેન્દ્રિત જે ઊંડા દરિયાઈ વસવાટનું ઉચ્ચ દબાણ જેટલા દબાણ આપણે ન ટકી શકીએ દરિયાના પેટાળમાં સમુદ્રના પાણીનું જે દબાણ હોય દરિયાના એકદમ પેટાળમાં ત્યાં સજીવો એકદમ ચપટા હોય કારણ કે ઊંચા દબાણે જીવે છે ત્યાં આપણું ટકવું શક્ય જ નથી એ દબાણ રાઈટ જે પેલી પંડુપીઓ નાખવામાં આવે છે પંડુપીઓ એટલે કે આપણે એને કહીએ સબમરીને જે અંદર નાખવામાં આવે છે રાઈટ એ પણ જે છે એકદમ એરટાઈટ પેકિંગ હોય જેનું વાતાવરણનું દબાણ આપણે જે જમીન ઉપર જે દબાણ હોય ને વાતાવરણ દબાણ એ પ્રમાણે એડજસ્ટ કરી લે કે દરિયાના પેટાળનું જે દબાણ જે છે એ દબાણે તો આપણે ટકી જ ન શકવાનું હાલા તો એવા ટક એવા અતિશય વિપરીત દબાણમાં અતિશય ઊંચા દબાણે પણ ટકી શકે છે બેક્ટેરિયા છે બેરોફિલિક ઓકે કયા બેક્ટેરિયા છે બેરોફિલિક ઓકે તો યાદ રાખજો મિત્રો આ આર્કી બેક્ટેરિયાની વાત હતી આગળ જોઈએ તો ડેટ્સ ઓલ ફોર ટુડે રાઈટ તો પાંચ સૃષ્ટિમાં આપણે કઈ સૃષ્ટિ શરૂઆત કરી મોનેરા સૃષ્ટિની રાઈટ એમાં કયા બેક્ટેરિયા જોયા આર્કી બેક્ટેરિયા અને હવે એમાં બીજા છે યુ બેક્ટેરિયા એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું સમજા મિત્રો તો મોનેરામાં પાછા બે ભાગ પડશે એક તો આર્કી બેક્ટેરિયા જે આદ્ય બેક્ટેરિયા કહેવાય જે અલ્પવિકસિત કહેવાય અને બીજા યુ બેક્ટેરિયા એટલે સુવિકસિત કહેવાય સમજા તો એ આપણે નેક્સ્ટ ટાઈમ જોઈશું યુ બેક્ટેરિયા તો આજના તમારા હોમવર્કમાં આર્કી બેક્ટેરિયા અને મોનેરાના લક્ષણો ખાસ તૈયાર કરી રાખવાના જરાક પણ આળસ કર્યા વગર કે આ બધું એકબીજા સાથે રિલેટેડ છે ઉદ્વિકાસીય સંબંધો પર આધારિત એટલે એક આવડશે તો જ એના પરથી બીજું આવડશે એટલે કમ્પ્લીટલી તૈયાર કરી રાખો ઓકે દોસ્તો तो हवे नवा वीडियो लेक्चर साथे फरी मळीशु टिल देन बाय बाय एंड